વાવ-થરાદ જિલ્લામાં પણ મિની વાવાઝોડું ફૂંકાયું છે। સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છે। સમગ્ર પંથકમાં સાંજ પડતા જ ભારે પવન ફૂંકાયો છે। ભારે પવનના કારણે દૂરની ડમરીઓ પણ ઉડી રહી છે। મિની વાવાઝોડું જાણે સર્જાયું હોય એ પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો। વાવ-થરાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં સાંજ પડતા જ ભારે પવન ફૂંકાઈ રહ્યું છે। દૂરની ડમરીઓ પણ ઉડી રહી છે। બે દ્રશ્યો આપણી ટીવી સ્ક્રીન પર વરસાદી માહોલ છે। વરસાદની સાથે સાથે પવન પણ છે અને ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે। વાવ-થરાદની અંદર હાલમાં વરસાદી માહોલની વચ્ચે ભારે પવન પણ જોવા આવી રહ્યું છે। પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને જાણે કે મિની વાવાઝોડું હોય એ પ્રકારના દ્રશ્યો હાલમાં સર્જાઈ રહ્યા છે। સતત વરસાદી માહોલ છે અને વરસાદની માહોલની વચ્ચે વરસાદની સાથે પવન પણ છે।